જય જિનેન્દ્ર। તો આજે આપણે બનાવશું કાઠિયાવાડી સ્ટાઇલમાં દૂધીનું શાક। તો ચાલો આપણે જોઈ લઈએ એમાં સામગ્રી શું જોઈશે। તો સૌથી પહેલાં આપણે દૂધી લેવાની છે। મેં મીડિયમ સાઇઝની લીધી છે। લસણ લીધું છે, આદુનો ટુકડો લીધો છે, 2 લીલી મરચી લીધી છે, 1 ટામેટું છે, 1 કાંદો છે, ગોળ છે અને આપણા નોર્મલ મસાલા રાઈ જીરું, ધાણા પાવડર, મરચી પાવડર, હળદર, મીઠું અને હિંગ। તો સૌથી પહેલા આપણે આ લસણ છે આને આપણે ખાંડી લઈશું। જો આ સરસ રીતે આપણું લસણ થઈ ગયું છે। હવે એમાં આપણે આ કાશ્મીરી લાલ મરચું છે એ એડ કરશું, એક ટેબલ સ્પૂનની આસપાસ। આ મિક્સ કરી લઈશું આપણે। જોઈ શકો છો કે આપણું આ સરસ મજાનો પેસ્ટ તૈયાર થઈ ગઈ છે લસણ અને મરચીની। હવે હું આદુ અને આ લીલા મરચાંની પણ પેસ્ટ બનાવી લઉં છું। મેં આવી રીતે કાપી દીધી છે છાલ કાઢીને અને એને પાણીમાં રાખી દઈએ જેથી દૂધી કાળી ન પડે। એમાં મેં તેલ રાખી દીધું છે, તે ગરમ થાય એટલે આપણે રાઈ જીરાનો વઘાર કરીએ। રાઈ એ જીરાનો વઘાર કરી દઈએ, હિંગ નાખી દઈશું, કઢી પત્તો નાખી દઈશું, કાંદા એડ કરી દઈશું। હવે આમાં આપણે આદુ અને મરચીની પેસ્ટ છે એ એડ કરી દઈશું। અને કાશ્મીરી મરચાંની પેસ્ટ એડ કરી દઈએ। ટમાટર એડ કરી દઈએ। હવે એમાં આપણે દૂધી એડ કરી દઈએ। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, 5 ચમચી હળદર, 2 ચમચી ધાણા જીરું, ગોળ એડ કરી દઈએ, ઢાંકી દઈએ તો થોડું પાણી એડ કરી દઈએ। A few minutes later. જોઈ લઈએ આપણું શાક થઈ ગયું છે કે નહીં। આપણું શાક થઈ ગયું છે। કોથમીર એડ કરી દઈશું, બંધ કરી દઈશું। તો આપણું આ શાક રેડી છે। ચાલો હવે આની હું પ્લેટિંગ કરી લઉં છું અને તમને બતાવું છું। તો આપણું કાઠિયાવાડી પદ્ધતિથી દૂધીનું શાક તૈયાર છે। તમે પણ આ નક્કી ઘરે બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી।